હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ફક્ત 10 જ મિનિટમાં ઉનાળાની ગરમી માટે એક સ્પેશિયલ રૂટીનનું શાક, જે છે તુરિયા અને ચણાની દાળનું શાક. ઉનાળો શરૂ થઈ ગયો છે, એવામાં આપણી શરીરને ઠંડક આપવા માટે આપણે ઘણી બધી ઠંડી વસ્તુ ખાતા જ હોય છે. તો એવામાં આ એક તુરિયાનું શાક પણ એવું છે જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ફક્ત ચણાની દાળનું શાક કોઈ પણ ખાવાનું પસંદ નથી કરતું, તો એકવાર તમે તુરિયા અને ચણાની દાળનું આ મિક્સ શાક ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં પણ ખૂબ ટેસ્ટી છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો તુરિયા અને ચણાની દાળનું શાક બનાવવા માટે અહીંયા મેં ટોટલ 430 ગ્રામ જેટલા તુરિયા લઈ લીધા છે. ઘણી મોટી સાઇઝના હતા તો વચ્ચેથી 2 ભાગમાં એને કાપી લીધા છે. તો હવે આપણે આગળ પાછળનો થોડો ભાગ કટ કરી લઈશું એનો. આ તુરિયાને મેં પહેલેથી જ બરાબર ધોઈ લીધા છે. એને કાપ્યા પછી ક્યારેય પણ ધોવાના નથી, નહીં તો એ ઘણું બધું પાણી એબ્ઝોર્બ કરી લે છે. તો એને આપણે છોલવા પહેલાં જ બરાબર ધોઈ લેવાના છે. અને હવે આપણે પીલરની મદદથી આ રીતે એને છોલી લઈશું. ઘણા લોકો એને આ રીતે છોલતા નથી, એમ જ શાક બનાવે છે, પણ એની સ્કિન ઘણી હાર્ડ હોય છે, તો આપણે આ રીતે એને છોલી જ લઈશું. અને હવે આપણે નાના નાના ટુકડામાં એને કટ કરી લેવાના છે. એકદમ નાના પણ નહીં, એકદમ મોટા પણ નહીં, એ રીતના આપણે અહીંયા મીડિયમ પીસીસમાં એને સમારી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા જ તુરિયાને મેં અહીંયા કટ કરી લીધા છે. હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તો ગેસ ઉપર પહેલાં આપણે એક કુકર મૂકીશું. એની અંદર 1/3 કપ જેટલું આપણે તેલ ઉમેરીશું. 80 ml જેટલું આ તેલ છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલું, એટલે કે 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું અને અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરીશું. સાથે જ આપણે 5 ચમચી જેટલી જેમાં હિંગ ઉમેરીશું. 1 નંગ તમાલપત્ર આપણે 2 ટુકડામાં તોડીને ઉમેરીશું. સાથે જ આપણે 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલી આદુ લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું. અને આ પેસ્ટને આપણે ધીમા તાપે 1 મિનિટ સાંતળી લઈએ, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. તો અહીંયા 1 મિનિટ મેં આદુ લસણ મરચાંની પેસ્ટ સાંતળી લીધી છે. હવે આપણે એમાં 1/3 કપ જેટલા બારીક કાપેલા કાંદા ઉમેરીશું. ગ્રામમાં 50 ગ્રામનો એક કાંદો લઈને બારીક મેં કાપી લીધો હતો. તો થોડો સોફ્ટ થાય ત્યાં સુધી બસ 2 મિનિટ એને આપણે સાંતળવાનો છે. 2 મિનિટ સાંતળ્યા પછી તમે જોઈ શકો છો કાંદા આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે. એને આપણે લાલ બિલકુલ નથી કરવાના. તો હવે એની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના બારીક કાપેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાં ઉમેર્યા છે તો તરત જ આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ, જેથી ટામેટાં આપણા જલ્દી ચડી જાય. તો સૂકા મસાલા પણ અહીંયા હું સાથે જ ઉમેરી દઉં છું. તો સૂકા મસાલામાં કલર માટે આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. સાથે જ 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરી છે અને 5 ચમચી જેટલો જ ગરમ મસાલો ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને આપણે ટામેટા અને મસાલાને 2 થી 3 મિનિટ માટે ચડવા દેવાના છે. 2-3 મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો આપણા ટામેટા જે છે સોફ્ટ પણ થઈ ગયા છે અને મસાલામાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં અડધો કપ જેટલી પડાલેલી ચણાની દાળ ઉમેરીશું. જે કાચી ચણાની દાળ આવે છે એ મેં અડધો કપ જેટલી, એટલે કે 85 ગ્રામ જેટલી આ રીતની કાચી ચણાની દાળ લઈને એને બરાબર ધોઈને 2-3 વખત ધોઈને 4-5 કલાક પલાળી લીધી હતી. તો બરાબર મિક્સ કરીને આપણે એને શરૂઆતમાં પાણી વગર જ કૂક થવા દેવાનું છે. તો મસાલા બળી ના જાય માટે બસ 2 ચમચી જેટલું એમાં આપણે પાણી ઉમેરીશું, વધારે પાણી નથી ઉમેરવાનું. અને 2 થી 3 મિનિટ આપણે શરૂઆતમાં એને ચડવા દઈશું. તો એક પ્લેટ એના પર ઢાંકી દઈશું. 2 મિનિટ પછી આપણે પ્લેટ હટાવી દઈશું અને હવે એને ફરીથી આપણે બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તો અહીંયા હું એમાં 1 કપ જેટલું, એટલે કે 200 ml જેટલું પાણી એડ કરું છું. આનાથી વધારે પાણીની જરૂર નહીં પડે, કારણ કે પછીથી તુરિયામાં પણ પાણી આવશે. તો હવે ઢાંકીને આપણે 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને દાળને પહેલાં બાફી લેવાની છે. તુરિયા આપણે ભૂલથી પણ અત્યારે આ સ્ટેજ પર નથી ઉમેરવાના. 3 સીટી લગાવ્યા પછી કુકરને એની જાતે જ થોડું ઠંડુ થવા દેવાનું છે. પછી મેં ઢાંકણ ખોલ્યું છે. તો તમે જોઈ શકો છો ચણાની દાળ આપણી સરસ ચડી ગઈ છે, બિલકુલ પણ કાચી નથી. તમને હું ચણાની દાળને મેશ કરીને પણ બતાવું છું કે સરસ ચડી ગઈ છે. તો સરસ આપણી દાળ મેશ થાય છે. હવે આપણે ગેસની જે ફ્લેમ છે એ ફરીથી ચાલુ કરી દઈએ. અને આપણે જે હવે તુરિયા કટ કરીને રાખ્યા હતા એ બધા જ તુરિયા આપણે અત્યારે એડ કરી દઈશું. તુરિયા જો આપણે ચણાની દાળ સાથે જ એડ કરી દઈએ તો શાકમાં પછીથી એ દેખાતા પણ નથી, એકદમ મેશ થઈ જાય છે અને શાકનો સ્વાદ પણ ખરાબ થઈ જાય છે. એટલે પહેલાં દાળ ચડી જાય પછી જ આપણે તુરિયા ઉમેરવાના છે.
તો હવે આપણે પ્લેટ ઢાંકીને 2 મિનિટ માટે એને કૂક થવા દઈશું. એ પછી જ આપણે એમાં કુકરની સીટી મારીશું. 2 મિનિટ અહીંયા તુરિયાને કૂક કર્યા પછી આપણે પ્લેટ ખોલીને હવે આપણે કુકરનું ઢાંકણ લગાવવાનું છે. પણ મીઠું મેં અહીંયા ચાખ્યું છે, મને થોડું મીઠું ઓછું લાગ્યું એટલે સ્વાદ મુજબ મેં થોડું મીઠું પણ એડ કરી દીધું છે. તો ઢાંકણ લગાવીને બસ હવે આપણે એક જ સીટી મીડિયમ ફ્લેમ પર લગાવવાની છે એટલે આપણું શાક તૈયાર થઈ જશે. એક સીટી લગાવ્યા પછી આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો આપણું તુરિયા અને ચણાની દાળનું શાક બનીને તૈયાર છે. જો તમને થોડું એમાં એક્સ્ટ્રા પાણી દેખાય તો 1 થી 2 મિનિટ માટે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીને તમે પાણીને બાળી પણ શકો છો, જેથી કન્સિસ્ટન્સી પરફેક્ટ થઈ જાય. તો અહીંયા મેં પણ 1 મિનિટ ફાસ્ટ ફ્લેમ કરીને એક્સ્ટ્રા પાણી બાળી દીધું છે. છેલ્લે હવે આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ગાર્નિશિંગ માટે એડ કરી દઈએ. અને હવે આ શાકને આપણે સર્વ કરી લઈશું. બસ 10 થી 12 જ મિનિટમાં આ શાક આપણું બનીને તૈયાર થઈ જાય છે. ઉનાળામાં આ શાકને તમે રોટલી, ભાખરી અને છાશ સાથે ચોક્કસથી સર્વ કરો. એ ખૂબ જ હેલ્ધી અને ઠંડક આપતું શાક છે. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ પણ